જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. વૈષ્ણવો, આજે વામન દ્વાદશીની આપ સર્વને ખૂબ ખૂબ મંગલ બધાઈ. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, દાન એકાદશી અને વામન દ્વાદશી બંને સામાન્ય રીતે વૈષ્ણવો એક જ દિવસે આવે છે, પરંતુ પુષ્ટિ માર્ગમાં શ્રી વલ્લભાચાર્યજીએ પ્રભુની દાન લીલાને અધિક મહત્વ આપ્યું છે, કેમ કે આ ઠાકોરજીની પૂર્ણ લીલા છે, પૂર્ણ પુષ્ટિ લીલા છે. એટલા માટે એકાદશીના કેવળ શ્રીનાથજીને વૈષ્ણવો આ દાન લીલા છે એની રીત છે એ શ્રીનાથજીને નિભાવવામાં આવે છે. તો આજે આપણે સત્સંગમાં પુષ્ટિ માર્ગમાં દાન એકાદશીનું શું મહત્વ છે એ જાણવાના છીએ. તો વૈષ્ણવો, ખૂબ સુંદર સુંદર વાર્તા પ્રસંગો આમાં આવશે, એટલે આપ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો વૈષ્ણવો, ભાદરવા સુદ એકાદશીને દાન એકાદશીના નામથી આપણે ઓળખીએ છીએ, અને આમનું પુષ્ટિ માર્ગમાં ખૂબ જ મહત્વ છે. આ એકાદશીથી વૈષ્ણવો 20 દિવસો છે એ વ્રજમાં દાન લીલા છે એ થાય છે. આજના દિવસથી એ પ્રારંભ થાય, તો દાન લીલાના દિવસથી એટલે તો પ્રભુએ વ્રજવાસીઓથી દાન છે વૈષ્ણવો પ્રાપ્ત કર્યું, અને પ્રભુએ દાન કર્યું પણ છે. તો દાન મેળવવું પણ છે અને દાન આપ્યું પણ છે. તો પ્રભુએ 3 પ્રકારના દાન છે ને પ્રાપ્ત કર્યા છે: સાત્વિક, રાજસ અને તામસ. તો દાન જે પ્રભુનો પ્રેમ, સ્નેહ અને વિનમ્રતાથી જે આ પ્રભુનું સ્વાગત થયું અને દાન અપાયું એને કહેવાય સાત્વિક દાન. પછી જેમાં તર્ક થયા હોય અને ધનના ભાવથી, અહંકારના ભાવથી ધન જો લેવાયું હોય તો એને રાજસ દાન કહેવાય. અને બળપૂર્વક ઝઘડો કરીને મેળવેલું જે દાન હોય અને અનિચ્છાએ કોઈ આપેલું દાન હોય તો એ તામસ દાનની અંદર એનો સમાવેશ થાય છે. તો વૈષ્ણવો, પ્રભુએ વ્રજમાં અલગ અલગ સ્થાનો પર દાન લીધું છે. દાન ઘાટી, સાંકડી ખોર, ગહરવન, વૃંદાવન, ગોવર્ધન માર્ગ, કદમખડી, યમુના ઘાટ, પાન ઘાટ અને બીજા સ્થાનો પર. તો શ્રી કૃષ્ણએ દૂધ, દહીં, માખણ અને છાશનું દાન લીધું, અને બદલામાં એમણે પ્રેમ રસનું દાન કર્યું છે. તો દાનની સામગ્રીમાં વૈષ્ણવો દૂધ, દહીં, છાશ, માખણ પ્રમુખ છે. અને આ દિવસ એકાદશીના દિવસથી ને વૈષ્ણવો 20 દિવસ સુધી ઠાકોરજીને દૂધ શ્રી સ્વામિનીજીના ભાવથી, દહીં છે એ શ્રી ચંદ્રાવલીજીના ભાવથી, છાશ છે એ શ્રી યમુનાજીના ભાવથી, અને માખણ છે એ કુમારિકાના ભાવથી છે, કુમારિકા જીવોના ભાવથી ધરાવવામાં આવે છે. અને 20 દિવસો સુધી પુષ્ટિ હવેલીઓમાં અને ગૃહ સેવામાં દાન લીલાના પદો છે ગવાય છે. તો ભાગવત પુરાણમાં 10મ સ્કંદમાં પ્રલંબાસુરના વધ છે એની જે કથા આવે એ પ્રલંબાસુરના વધની પહેલા કૃષ્ણ લીલાનું વર્ણન છે. તો પ્રભુ પોતાના અંતરંગ એવા ભક્તો હોય ને એની સાથે લીલા કરે છે. તો અંગત જે હોય પ્રભુના ભક્તો, ખૂબ જ નજીકના નિકટના અંતરંગ જે ભક્તો હોય એમની સાથે પ્રભુ લીલા કરે છે. અને જ્યાં તે રાજાના રૂપમાં કાર્ય કરે છે, પ્રભુ જાણે રાજા છે એમ વિચારો, એવી ભાવના કરી છે. તો વ્રજમંડળ છે એ જાણે પ્રભુનું રાજ્ય છે, અને ગોપી ગ્વાલો તેમની પ્રજા છે, અને ઠાકોરજી અલૌકિક રાજા સ્વામી છે. અને ગિરિરાજ ઉપર છે, સિંહાસન ઉપર જાણે પ્રભુ છે બિરાજમાન થયા છે. અને રાજાના રૂપમાં પ્રભુ છે કોઈકને એવો આદેશ આપે છે, તો કોઈકના પર એ કાયદો લાગુ કરે છે, તો કોઈકને મુક્ત કરે છે, તો કોઈને પ્રભુ બંધન આપે છે. તો રાજા સ્વરૂપ છે એ પ્રભુ વ્રજવાસીઓથી રાજા સ્વરૂપે દહીં, દૂધના રૂપમાં કર છે એ વસૂલે છે. એવો દાન લીલાનો ભાવ છે એ પ્રભુ અહીંયા ગોરસ દાન છે એમાં લે છે. તો અહીંયા પોતે છે દાન લે છે અને સ્વરૂપાનંદનું દાન આપે છે પ્રભુ. તો વેણું વગાડી સુધારસ રેલાવે છે, અને ગાયોનો પણ સ્વીકાર પ્રભુ કરે છે. ગોરસના માધ્યમથી પ્રભુ પોતાના ભક્ત છે એના ચિંતા બુદ્ધિ હોય ને
અને મતિ, બરાબર, અને પ્રભુ છે એ ભક્તોના ચિત્તો અને એમના હૃદય છે ને એ હરી લે છે, ચોરી લે છે. તો પ્રભુ ભક્તોના મનનો લૌકિકમાં જે આસક્ત થતા હોય ત્યાંથી પ્રભુ છે એ ભક્તોના મનને હટાવી લે છે, લૌકિકમાંથી હટાવી લે અને પોતાનામાં છે દ્રઢ કરે છે ભક્તોના મનને. તો પ્રભુ આ રીતે પ્રભુ કૃપા કરી રહ્યા છે ભક્તજનો પર કે લૌકિકમાંથી એને હટાવી અને પોતાનામાં છે એ દ્રઢ એમને એનું હૃદય છે, ચિત્ત છે એમાં ચોંટાડે છે. તો ગોપીઓને પૂર્ણ કામ બનાવે છે પ્રભુ, અને ગોપીઓને પોતાના માટે પ્રેમ લક્ષણા ભક્તિનું દાન છે એ પ્રભુ કરે છે. તો વ્રજમાં દાન ઘાટી પર રાધા અને કૃષ્ણના પ્રથમ મિલનનો પણ એક વાર્તા પ્રસંગ છે વૈષ્ણવો. એકવાર રાધાજી પોતાના સખીઓ સાથે ગોવર્ધન પર્વત પર ગોવર્ધન કુંડમાં ઋષિઓ દ્વારા કરવામાં આવતા યજ્ઞના માટે પોતાના શિર પર ગોરસ છે એ ધારણ કરી અને જઈ રહ્યા હતા. તે રસ્તામાં પ્રભુએ તેમનાથી દૂધ અને દહીં માંગ્યું. તે રાધાજીએ કહ્યું છે કે ભાઈ તમે લ્યો અને પછી બચેલું હોય ને એ દૂધ હવનમાં ન હાલે કે એમ કહી અને એ આપી દેવાની પ્રભુને ના પાડે છે આપવાની. તો પ્રભુ છે એ હવે હઠ કરે છે. ત્યારે રાધાજીએ હવનમાં જવાનું મોડું થઈ રહ્યું હતું એટલે પોતાનો જે હાર છે ને એ પ્રભુને દાનમાં આપી દીધો છે. તો પોતાનો દાન છે વૈષ્ણવ અહીંયા એમણે દાનમાં આપી દીધો અને માખણ ને દૂધ દહીં છે આપવાની ના પાડી દીધી. તો માટે વ્રજમાં આ સ્થાનને અત્યારે દાન ઘાટી કહે છે. અને અહીં જ રાધા અને કૃષ્ણનું વૈષ્ણવ પ્રથમ મિલન થયું. તો બરસાને કી ચલી ગુજરિયા કર સોલા શ્રૃંગાર, બરસાને કી ચલી ગુજરિયા કર સોલા શ્રૃંગાર, ઉદી બિલ કાન્હા દેનું ચરાવે, ઉદી બિલ કાન્હા દેનું ચરાવે, લૂંટ લીયો નવલખા હાર. તો નવલખો હાર જાણે છે પ્રભુએ લૂંટી લીધો એમ. તો વૈષ્ણવ અષ્ટછાપ કવિઓ છે ને એના કીર્તનમાં પણ ખૂબ સુંદર રીતે છે એ બહુ સરસ રીતે બતાવવામાં આવ્યું. તો એ કીર્તનની અંદર દાન લીલાના વિશે જેટલું છુપાયું છે ને એનાથી કેટલું વધારે છે એ બતાવેલું પણ છે. તો કીર્તનોમાં તમે એ દ્રશ્ય છે એની કલ્પના કરી શકો છો. કીર્તન તમે સાંભળો ગાઓ એટલે એવું દ્રશ્યની કલ્પના થવા લાગે આપણને પ્રભુની લીલાની, કે જ્યારે ઠાકોરજી પોતાની ટોળીઓની સાથે ગોપીઓની સામે છે જાણે ઊભા રહી ગયા, તો ઊભા રહી અને તેમને સમર્પણ કરવા માટે કહે છે. પ્રભુ કે મને સમર્પિત થઈ જાઓ, સમર્પણ કરી દો મને. તો કેવી રીતે ગોપીઓ છે એ પ્રભુની સાથે બહેસ કરે છે, પ્રભુની સાથે લડે છે, અને આ ઝઘડામાં એમનો હાર વૈષ્ણવો તૂટી જાય છે અને મોતીઓ બધા આમ તેમ વિખરાઈ જાય છે. તો એમના કપડાં ફાટી જાય છે, એમના માટ પડીને તૂટી જાય છે, અને છીના ઝપટીમાં આ ગોપીઓ છે એવી શિકાયત કરે છે, અને છેવટે વૈષ્ણવો શ્રી ઠાકોરજીની જ જીત થઈ જાય છે. તો ગોપીઓ ઠાકોરજીને આત્મસમર્પણ કરી દે છે અને મહેસૂસ કરે છે, શું ગોપીજનો છે એ મહેસૂસ કરી રહ્યા છે કે ભાઈ પ્રભુને સમર્પિત થઈ જવામાં જે આનંદ પ્રાપ્ત થાય છે ને જીવનમાં બીજા ક્યાંય આનંદ પ્રાપ્ત ન થાય એવો આનંદ છે, પ્રભુને સમર્પિત થઈ જવાનો આનંદ છે. તો શ્રી હરિરાયજી છે એ પણ દાન લીલાના કીર્તનની અંદર ખૂબ જ સુંદર વર્ણન કરે છે વૈષ્ણવો, કે ઠાકોરજી ગોવર્ધન પર્વત પર ઊભા રહી અને ગ્વાલ બાલોને મોટેથી ને બોલાવી રહ્યા, સાદ કરી રહ્યા છે, અને એમને કહી રહ્યા છે કે આ ગોપીજનોને બધાને ઘેરી લ્યો. તો ગ્વાલ બાલોને ગોપીજનોને ઘેરી લેવાનું કહે છે, કે જે પોતાના દૂધ અને દહીં આગલા ગામમાં જઈ અને વેચવાના છે, આગલા ગામમાં લઈ જઈ રહ્યા છે. તો ઠાકોરજી માર્ગમાં આવી અને ગોપીઓને પોતાનો હિસ્સો, ગોપીઓ પાસેથી પોતાનો હિસ્સો માંગે છે કે ભાઈ અમારો હિસ્સો આપી દો. એટલે ગોપીઓ એને પૂછે છે, આ દાન વિશે પૂછે છે કે આ છે શું ભાઈ આવું, અમે તો કે આના વિશે આની પહેલા ક્યાંય કોઈ દી સાંભળ્યું જ નથી કે.
અને અમારા ગામમાં તો આ પેલી નવીન જ ઘટના છે, આવું તો ક્યાંય સાંભળ્યું નથી દાન બાન કઈ દેવાનું કે અમારો હિસ્સો થઈ ગયો ને આ બધું હું કે. તો ઠાકોરજી કે હું તો વ્રતનો રાજા છું કે, અને મને દાન લેવાનો અધિકાર છે. તો જેને તમે લાંબા સમયથી ટાળી રહ્યા છો આપવાનું, તો આજે તો આ સરસ મજાનો મોકો છે કે આજ સુધી બધા જે મુદ્દાઓ છે એ પતાવવાના હતા, આજ પ્રભુ કે પતાવી લ્યો. આ બરાબર મોકો છે. તો વૈષ્ણવો ગોપીઓ છે ઠાકોરજીને ચુનૌતી આપે છે કે જો વ્રજના તમે મુખ્ય હો, એમ કહો છો તમે કે હું વ્રજનો રાજા છું, તો તમે વ્રજના મુખ્ય હો ને તો પેલા કંસને તમે મારી આવો કે જાઓ. તો છે ને તમારે દાન જોતું હોય, વ્રજના તમે મુખ્ય હોય, તો પેલા તમે મથુરા જઈ અને આ દુષ્ટ જે કંસ છે ને એનો પેલા વધ કરી આવો, ત્યારે જ તમે અમને દાન આપશું કે. એટલે ઠાકોરજી એ વાતમાં સહમત થઈ ગયા કે બરાબર છે હાલો, પણ શરત ઈ છે કે પ્રભુ કે એક વખત હું કંસના વધ માટે મથુરા જઈશ, પછી પાછો આવીશ નહીં, પછી હું મથુરાથી પાછો અહીંયા આવીશ નહીં, અને હંમેશ માટે ત્યાં રોકાઈ જઈશ કે. તો ગોપીઓ તો વૈષ્ણવો એકાએક અસમંજસમાં પડી ગઈ, અને તે ઠાકોરજીના વગર પોતાના જીવન છે એની કલ્પના જ ન કરી શકે. તો ભલે ને પ્રભુ છે એનાથી એ કેટલુંય ઝઘડે, પણ વૈષ્ણવો પ્રભુથી એ એટલો બધો સ્નેહ કરે છે કે એમના વગર એ રહી શકતા નથી. તો ઠાકોરજી વૈષ્ણવો એની આ વાત સાંભળી અને તરત જ પ્રભુને સમર્પણ કરી દે છે. ઠાકોરજીની આ વાત સાંભળી અને આ ગોપીજનો છે તરત જ પ્રભુને સમર્પણ કરી દે છે, અને વિનમ્રતા પૂર્વક કહે છે કે તમારે જે જોતું હોય, જેટલું જોતું હોય એટલું તમે લઈ લો, પણ વ્રજને છોડીને જવાનું નામ ન લેતા કે. તો ઠાકોરજી એક રાજાની જેમ તેની પાસેથી વૈષ્ણવો દાન લઈ લે છે અને તેમને એટલો બધો આનંદ પ્રદાન કરે છે કે પ્રભુ વગર તેમને ક્યારેય વૈષ્ણવો પ્રાપ્ત ન થાય એવો પ્રભુએ આનંદ એને પ્રાપ્ત કરાવ્યો. તો દાન લીલાને રાસલીલાના કે વસંત ખેલથી પણ અધિક રસાત્મક માનવામાં આવે છે. એટલે શાસ્ત્રોમાં ક્યાંય એનો ઉલ્લેખ નથી. જો કે શ્રી ગુસાઈજી અને શ્રી હરિરાયજીની રચનાઓમાં આ ભાવની ચર્ચા અને સુંદર વ્યાખ્યા અને વર્ણન છે એ કરવામાં આવ્યું છે વૈષ્ણવો. તો દાન લીલાનો સાર તો ખાસ એ છે કે નિકુંજ નાયક પોતાના ભક્તોથી બધું લઈ લે છે અને ભક્તોને ભક્તિનું દાન કરે છે, પ્રેમ લક્ષણા ભક્તિનું દાન કરે છે. બધું લઈ લે છે એટલે કે લૌકિકમાં એનું જે મન ભટકતું રહે છે, એનામાં રહેલા જે દોષો છે, જે અવગુણો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, તો જીવોના આ બધા છે દોષો પણ પ્રભુ દૂર કરે છે. અને જે 5 પ્રકારના દોષ ખાસ કહેવાયા છે એ તો પ્રભુ ત્યાંથી એમનું મન હટાવી અને પોતાના મન નિરોધ થાય એવી કૃપા અર્થે એમને પ્રેમ લક્ષણા ભક્તિનું દાન છે એ પ્રભુ કરે છે. તો આ ખાસ આશય વૈષ્ણવો છે. આપણે પુષ્ટિ માર્ગમાં દાન લીલા વિશે તો વૈષ્ણવો ઘણું બધું કહી શકાય એમ છે. હજુ પણ આપણા પાસે દાનના ઘણા દિવસો છે, વચ્ચે વચ્ચે આપણે છે અવશ્ય સત્સંગ છે લેતા રહીશું. આજના સત્સંગની અંદર તમને આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને જેવો નવો સત્સંગ આવે એટલે તરત જ તમને પેલા ખ્યાલ આવી જશે, નોટિફિકેશન મળી જશે કે સત્સંગ આવી ચૂક્યો છે. અને વૈષ્ણવો અવિરતપણે તમે નવા સત્સંગો છે પ્રાપ્ત કરતા રહેશો આ પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધન નાથ કી જય.